હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 28મી ફેબ્રુઆરીના તમામ મહત્વના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન એટલે આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. શરૂ કરીએ આજના 28મી ફેબ્રુઆરીના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ રાષ્ટ્રીય પ્રોટીન દિવસ છે એની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? રાષ્ટ્રીય પ્રોટીન દિવસ છે એ 27મી ફેબ્રુઆરી ઉજવાયેલો. તો ઓપ્શન એ અહીંયા આપણો આન્સર થશે. 27 ફેબ્રુઆરી 2022 ના રોજ રાષ્ટ્રીય પ્રોટીન દિવસ છે એની ઉજવણી કરવામાં આવેલી. આ વખતે આ રાષ્ટ્રીય પ્રોટીન દિવસ છે એનું 2022 ના રોજ ત્રીજું સંસ્કરણ એનું આયોજન કરવામાં આવેલું, એટલે કે ત્રીજી વખત આ રાષ્ટ્રીય પ્રોટીન દિવસ અત્યાર સુધીમાં આપણે ઉજવેલો. સૌથી પહેલી વખત આ દિવસ આપણે 2020માં ઉજવેલો હતો અને આ વર્ષની 2022ની રાષ્ટ્રીય પ્રોટીન દિવસની થીમ યાદ રાખીશું. થીમ છે ફૂડ ફ્યુચરિઝમ. ફૂડ ફ્યુચરિઝમ આ એની થીમ છે, તો થીમ પણ યાદ રાખવાની છે. એના પછીનો ક્વેશ્ચન છે કે ઇન્ટરનેશનલ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઇન્ડેક્સ 2022 એમાં ભારત કેટલામા ક્રમ ઉપર છે? તો આ ઇન્ડેક્સમાં ભારત 43મા ક્રમ ઉપર છે. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઇન્ડેક્સની રેન્કિંગ હાલમાં જ જાહેર કરવામાં આવેલી છે. આ રેન્કિંગ જાહેર કોણે કરેલી છે? ગ્લોબલ ઇનોવેશન પોલિસી સેન્ટર ઓફ યુએસ ચેમ્બર ઓફ કોમર્સ. તો એમના દ્વારા આ રેન્કિંગ જાહેર કરવામાં આવેલી છે. કુલ આ રેન્કિંગમાં 55 દેશોનો સમાવેશ કરવામાં આવેલો છે અને એમાં 55 દેશોમાંથી ભારતનો ક્રમ છે 43મો. બરાબર, તો 55 દેશો છે આ રેન્કિંગમાં એનો સમાવેશ કરવામાં આવેલો છે અને એમાંથી ભારતનો ક્રમ 43મો છે. અને બાકી પહેલા ક્રમે આ રેન્કિંગમાં કોને સ્થાન મળેલું છે? પહેલા ક્રમે સ્થાન મળેલું અમેરિકાને, બીજા ક્રમ ઉપર યુકે છે અને ત્રીજા ક્રમ ઉપર છે જર્મની છે. તો ટોપ 3 કન્ટ્રી યાદ રાખવાના, ઉપરાંત ભારતનો ક્રમ યાદ રાખશું 43મો છે. ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઇન્ડેક્સ, આઈપી ઇન્ડેક્સ પણ કહેવાય શોર્ટ ફોર્મમાં. બરાબર, એના પછીનો ક્વેશ્ચન આવી ગયો છે આપણી સામે સ્ક્રીન ઉપર. ભારતીય નૌસેના દ્વારા મિલાન 2022 નામનો યુદ્ધ અભ્યાસ છે એનું આયોજન કરવામાં આવેલું. કયા સ્થળે આ યુદ્ધ અભ્યાસનું આયોજન થયેલું છે? તો મિલાન 2022 આ યુદ્ધ અભ્યાસ છે એનું આયોજન કરવામાં આવેલું છે આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ ખાતે. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ ખાતે છે આ યુદ્ધ અભ્યાસ છે એનું આયોજન કરવામાં આવેલું હતું. ફેબ્રુઆરી 2022 દરમિયાન આ ભારતીય નૌસેનાના યુદ્ધ અભ્યાસનું આયોજન કરવામાં આવેલું, જેનું નામ છે મિલાન યુદ્ધ અભ્યાસ. બરાબર, આની થીમ શું છે? થીમ યાદ રાખજો. આની થીમ છે કેમેરાડેરિયર, કોહેન્શન અને કોલેબોરેશન. તો આ એની થીમ છે. થીમ પણ આપણે યાદ રાખીશું. અને બાકી સૌથી પહેલી વખત છે આ યુદ્ધ અભ્યાસ ક્યારે ઉજવાયેલો છે? સૌથી પહેલી વખત છે આ યુદ્ધ અભ્યાસ છે એ 1995માં યોજાયો હતો. ક્યારે? 1995માં. બરાબર, તો 3-4 વસ્તુ આમાંથી યાદ રાખવાની હોય યુદ્ધ અભ્યાસમાંથી જ્યારે પણ ક્વેશ્ચન આવે ત્યારે. એક તો એનું આયોજન ક્યાં થયું? તો આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ ખાતે. બીજું, સૌથી પહેલી વખત આ યુદ્ધ અભ્યાસનું આયોજન ક્યાં થયેલું? તો ક્યારે થયેલું? તો કે 1995માં. બરાબર, આ યુદ્ધ અભ્યાસ છે એનું આયોજન કોણ કરી રહ્યું છે? તો યુદ્ધ અભ્યાસનું આયોજન છે ભારતીય નૌસેના દ્વારા કરવામાં આવેલું છે. બરાબર, આ યુદ્ધ અભ્યાસ કોઈ પણ દેશ સાથે નથી કરતા. બાકી જો કોઈ દેશ સાથે થતો હોય તો એ પણ યાદ રાખવું પડે, પણ એની જગ્યાએ આમાં એક થીમ આપવામાં આવી, થીમ યાદ રાખવી પડે આપણે. કેમેરાડરી, કોહેશન અને કોલેબોરેશન. તો આ એની થીમ છે. થીમ પણ આપણે યાદ રાખીશું. બરાબર, બાકી નૌસેનાની વાત આવી છે તો નૌસેનાના વડા યાદ રાખીશું. આર હરિકુમાર નૌસેનાના વડા છે અને 25મા નંબરના વડા છે. ચલો, 2 ક્વેશ્ચન તમારા માટે. થલ સેનાના વડા અને વાયુસેનાના વડાના નામ મને કોમેન્ટમાં લખીને જણાવો ફટાફટ. 2 પ્રશ્ન છે તમારા માટે આજના વિડીયોમાં. એના પછીનો ક્વેશ્ચન છે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ક્યારે ઉજવાયેલો? આજે 28મી ફેબ્રુઆરી, એટલે આજે છે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ. ઓપ્શન સી આપણો આન્સર થશે. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ દર વર્ષે 28મી ફેબ્રુઆરી આપણે ઉજવીએ છીએ. કોની યાદમાં ઉજવીએ છીએ? સીવી રમન. તો ભારતીય વૈજ્ઞાનિક છે સીવી રમન, એમની યાદમાં છે આપણે આ 28 ફેબ્રુઆરી દિવસ છે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવીએ છીએ. શું છે 28 ફેબ્રુઆરી એમના રિલેટેડ કે આપણે આ દિવસ આપણે એમની યાદમાં ઉજવીએ છીએ? એમનો જન્મ જયંતિ તો નથી. બરાબર, તો શું છે એવું કે આપણે 28 ફેબ્રુઆરી એમની યાદમાં ઉજવીએ છીએ? તો એમણે 28 ફેબ્રુઆરી 1928, બરાબર, આ દિવસે છે એમણે એક ઇફેક્ટની શોધ કરી, રમન ઇફેક્ટ. તો આ રમન ઇફેક્ટ એમણે શોધેલી હતી, જેમની
આ શોધ માટે છે એમને ભૌતિક શાસ્ત્ર ક્ષેત્રનો નોબેલ પુરસ્કાર પણ મળેલો હતો 1930માં. તો એમની આ શોધ માટે એમને 1930માં નોબેલ પુરસ્કાર પણ આપવામાં આવેલો હતો. અને તો એટલા માટે થઈને આપણે 28 ફેબ્રુઆરીનો જે દિવસ છે જ્યારે એમણે રમન ઇફેક્ટ શોધી, તો એ દિવસને આપણે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવીએ છીએ. અને આ વખતની રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની થીમ પણ જાહેર કરવામાં આવેલી છે. તો થીમ યાદ રાખીશું, ઇન્ટિગ્રેટેડ એપ્રોચ ઇન સાયન્સ એન્ડ ટેકનોલોજી ફોર સસ્ટેનેબલ ફ્યુચર. ઇન્ટિગ્રેટેડ એપ્રોચ ઇન સાયન્સ એન્ડ ટેકનોલોજી ફોર સસ્ટેનેબલ ફ્યુચર. આ આટલી વસ્તુ આમાંથી યાદ રાખવાની થાય. બાકી થોડાક સાયન્સ રિલેટેડ દિવસો જોઈએ. તો એક તો રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ પૂછે તો એ તો આપણને આવડે કે ભાઈ 28 ફેબ્રુઆરી ઉજવાય. પણ જો તમને એવું પૂછે કે વિશ્વ વિજ્ઞાન દિવસ ક્યારે ઉજવાય અથવા તો વર્લ્ડ સાયન્સ ડે ક્યારે ઉજવાય, તો એમાં 28 ફેબ્રુઆરી લખી ન આવતા પ્રશ્ન બરાબર વાંચજો. રાષ્ટ્રીય પૂછેલું છે કે વિશ્વ લેવલનું પૂછેલું છે. તો વર્લ્ડ સાયન્સ ડે પૂછે તો 10 નવેમ્બરે ઉજવાય છે. અને રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ તમને પૂછે અથવા તો નેશનલ ટેકનોલોજી ડે, તો એની ઉજવણી છે એ 11મી મે ના રોજ કરવામાં આવે છે. બરાબર. આનું ટેકનોલોજીનું ગુજરાતી કરો તો રાષ્ટ્રીય પ્રૌદ્યોગિકી દિવસ એવું પણ કહી શકાય. બરાબર. ક્યારેક પ્રૌદ્યોગિકી શબ્દ જોવા મળે તો ડરી ના જાઓ. ચાલો, એના પછી છે દેવયાતનમ એન ઓડિસી ઓફ ઇન્ડિયન ટેમ્પલ આર્કિટેક્ચર. તો આની આ નામથી છે એક આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સ છે એનું આયોજન કરવામાં આવેલું છે. આ કયા સ્થળે કરવામાં આવેલું છે? કોન્ફરન્સનું આયોજન કર્ણાટકમાં કરવામાં આવેલું છે. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. કર્ણાટકના હમ્પીમાં આ આયોજન કરવામાં આવેલું છે. 25 અને 26 ફેબ્રુઆરી દરમિયાન આ કોન્ફરન્સનું આયોજન થયેલું હતું. આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સ હતી. અને આનું કોન્ફરન્સનું નામ છે દેવયાતનમ ભારતીય મંદિર સ્થાપત્યોની ઓડિસી. તો ગુજરાતી કરીએ તો કંઈક આવું થાય. બરાબર. અને અંગ્રેજીમાં પણ નામ યાદ રાખવું હોય તો યાદ રાખી શકો છો, દેવયાતનમ એન્ડ ઓડિસી ઓફ ઇન્ડિયન ટેમ્પલ આર્કિટેક્ચર. તો આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સ હતી 2 દિવસ માટે 25 અને 26 ફેબ્રુઆરી દરમિયાન. કોન્ફરન્સનું આયોજન કોણે કરેલું? કોન્ફરન્સનું આયોજન કરેલું આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા, જેની સ્થાપના 1961માં થઈ હતી. અને એના સ્થાપક કોણ છે? એલેક્ઝાન્ડર કનિંઘહામ. આ પ્રશ્ન ઇતિહાસના સંદર્ભમાં પણ ઉપયોગી. આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા 1861માં એની સ્થાપના થયેલી હતી. અને એના સ્થાપક કોણ છે? તો કે એલેક્ઝાન્ડર કનિંઘહામ. બરાબર. અને આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા તેમજ સાંસ્કૃતિક મંત્રાલય બંને મળીને આ કોન્ફરન્સનું આયોજન કરેલું છે. બરાબર. સાંસ્કૃતિક મંત્રી કોણ છે? જી કિશન રેડ્ડી આપણા સાંસ્કૃતિક મંત્રી છે. અને આ કોન્ફરન્સનું આયોજન ક્યાં થયેલું? કર્ણાટકના હમ્પીમાં. તો બસ એટલા પોઈન્ટ યાદ રાખો, બહુ થઈ ગયું. ચાલો, એના પછીનો ક્વેશ્ચન આવી ગયો છે આપણી સામે સ્ક્રીન ઉપર. વર્લ્ડ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ સમિટ 2022 એનું આયોજન કયા દેશમાં કરવામાં આવશે? વર્લ્ડ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ સમિટનું આયોજન આપણા ભારતમાં થશે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો હાલમાં જ ભારત ખાતે છે વર્લ્ડ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ સમિટનું આયોજન થશે. આ વખતે 21મી આવૃત્તિ છે વર્લ્ડ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ સમિટની. તો 21મી આવૃત્તિનું આયોજન છે ભારતમાં કરવામાં આવે છે. અને આનું આયોજન ભારતમાં કોણ કરશે? ટેરી એટલે કે ધ એનર્જી એન્ડ રિસોર્સ ઇન્સ્ટિટ્યૂટ. ધ એનર્જી એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા છે આનું આયોજન ભારતમાં કરવામાં આવશે. ભારતમાં કઈ જગ્યાએ થશે? નવી દિલ્હી ખાતે આનું આયોજન થશે. બરાબર. 21મું સંસ્કરણ છે. અને આ જે સમિટ છે એના માટે આપણે થીમ યાદ રાખવી પડશે. થીમ છે ટુવર્ડ્સ રેઝિલિયન્ટ પ્લેનેટ એન્શ્યોરિંગ અ સસ્ટેનેબલ એન્ડ ઇક્વિટેબલ ફ્યુચર. તો આ એની થીમ છે. થીમ આપણે યાદ રાખવી પડશે. બરાબર. અને જીપીએસસીમાં આવી સમિટોની થીમ બહુ પૂછે છે. તો જીપીએસસી વાળા અને બીજા પીએસઆઈ કોન્સ્ટેબલ પીએસઆઈ વાળા અહીંયા ફોકસ કરશે. કોન્સ્ટેબલ માટે એટલી બધી અગત્યની નથી થીમ, પણ પીએસઆઈ વાળા છે આ થીમ ઉપર ફોકસ કરશે. આગળ જતા પહેલા છે ક્વિક ન્યૂઝ શરૂ કરતા પહેલા તમને થોડુંક આપણી એપ્લિકેશન વિશે માહિતી આપી દઉં. આપણી સ્ટાર એજ્યુકેશનની એન્ડ્રોઈડ એપ્લિકેશન છે. બરાબર. આજે આવી ગઈ છે. પ્લે સ્ટોરમાં તમે સર્ચ કરી શકો છો સ્ટાર એજ્યુકેશન બાય હાર્દિક છાટબાર. આપણી પ્લે સ્ટોરની એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમે આપણો સૌથી પહેલો જે કોર્સ છે ડેઇલી કરંટ અફેર અને જનરલ નોલેજનો છે. 599 રૂપિયા પ્રાઇસ છે. 6 મહિનાની વેલિડિટી રાખેલી છે આપણે. બરાબર. 599 રૂપિયામાં કરંટ અફેર અને જનરલ નોલેજ બંને વસ્તુ આમાં કવર કરવામાં આવશે. કરંટ અફેર તમને યુટ્યુબમાં પણ ફ્રી ઓફ કોસ્ટ મળે છે, પણ એપ્લિકેશનમાં તમને વધારાનું પીડીએફ મળશે. ઉપરાંત છે તમને ટેસ્ટ આપવાની સુવિધા મળશે. તો એ બધું તમે એપ્લિકેશનમાં કરી શકો છો. ઉપરાંત જનરલ નોલેજના કોર્સમાં પણ એ બધી ફેસિલિટી હશે. વિડીયો લેક્ચર, બરાબર, પ્લસ લેક્ચરની ટેસ્ટ હશે. અને ઉપરાંત છે તમને પીડીએફ પણ મળશે લેક્ચરની.
તો એ બધું જનરલ નોલેજના કોર્સમાં પણ ઇન્ક્લુડ કરેલું છે, બરાબર. જનરલ નોલેજના વિડીયો ક્યાંય યુટ્યુબમાં આપણે પબ્લિશ નહીં કરીએ, એ માત્ર એપ્લિકેશન પૂરતા જ સીમિત રહેશે. 599 રૂપિયા બંનેનું કોમ્બિનેશન કરીને છે, 6 મહિનાની વેલિડિટી છે, અને આ પ્રાઇસ છે 28 ફેબ્રુઆરી 2022 સુધી વેલિડ છે. આવતીકાલે 1 માર્ચથી છે આ પ્રાઇસ વધી જશે. ગણતરીના હવે થોડાક કલાકો બાકી છે, બરાબર. તો રાત્રે 12 વાગ્યા પછી છે આની પ્રાઇસ હવે થઈ જશે 999 રૂપિયા, બરાબર. તો 999 રૂપિયા પ્રાઇસ થઈ જશે. હવે પછી જે લોકો 1 માર્ચથી આ કોર્સ ખરીદવા જશે તો હવે 999 રૂપિયામાં આ કોર્સ મળશે તમને 6 મહિનાની વેલિડિટી સાથે, બરાબર. અને સાથે સાથે જો તમે આજના દિવસની અંદર છે આપણો આ કોર્સ ખરીદો છો ડેઇલી કરંટ અફેર અને જનરલ નોલેજનો, તો સ્પર્ધાત્મક પરીક્ષાને ઉપયોગી તમામ વિષયો છે તમને ફ્રી ઓફ કોસ્ટ આ તમારા એપ્લિકેશનમાં ઉમેરી દેવામાં આવશે. જેમ કે ગુજરાત ભારતનો ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, કલા, ભૂગોળ છે, બંધારણ છે, સરકારી યોજના છે, રમતગમત, પંચાયતી રાજ છે, સામાન્ય વિજ્ઞાન છે, ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી વ્યાકરણ, ગણિત, રીઝનિંગ, આ બધા જ ટોપિક છે તમને એની અંદર ઉમેરી દેવામાં આવશે, બરાબર. તો અત્યારે તમે લેશો 599 રૂપિયામાં બધું જ ઇન્ક્લુડ થઈ જશે. આ બધા જ સબ્જેક્ટ છે તમને ફ્રી ઓફ કોસ્ટ મળી જશે ડેઇલી કરંટ અફેર અને જનરલ નોલેજના કોર્સની સાથે. એક વખત છે કન્ટેન્ટ ધીમે ધીમે તૈયાર થતું જશે, એમ મારી પ્રાઇસ છે ઇન્ક્રીઝ થતી જશે. તો અત્યારે લેવું હોય તો એકદમ મિનિમમ કિંમતે લઈ શકો છો. તમે મારા ઉપર ટ્રસ્ટ કરો છો એટલા માટે તમારા માટે આ પ્રાઇસ સાવ મિનિમમ રાખેલી છે, બરાબર. ચાલો આગળ વધીએ. હવે શરૂ કરીએ આજના ક્વિક ન્યૂઝ. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. તાજેતરમાં ફ્રેન્ક વોલ્ટર સ્ટીનમિયર એ કયા દેશના રાષ્ટ્રપતિ તરીકે ફરી વખત ચૂંટાયા છે? ફ્રેન્ક વોલ્ટર સ્ટીનમિયર એ જર્મનીના રાષ્ટ્રપતિ તરીકે ફરી વખત ચૂંટાયા છે. અને જર્મનીમાં મેઇન પાવર હોય છે એ રાષ્ટ્રપતિ પાસે નથી હોતી, એ કોની પાસે હોય છે? ત્યાં પ્રધાનમંત્રીની જગ્યાએ કોણ હોય? ચાન્સેલર હોય. આપણે કહેવાય પ્રધાનમંત્રી હોય એમ ત્યાં પ્રધાનમંત્રી જેવું જ પદ હોય એક, એને કહેવાય ત્યાં ચાન્સેલર. તો જર્મનીના ચાન્સેલર કોણ છે? ઓલાફ શોલ્સ. ઓલાફ શોલ્સ છે જર્મનીના ચાન્સેલર છે અને જર્મની રાજધાની બર્લિન છે. તો આટલી વસ્તુ જર્મની વિશે આપણે યાદ રાખીશું. હાલમાં છે કયા દેશમાં લસા બુખારના કેસ જોવા મળેલા છે? 3 વ્યક્તિમાં લસા બુખારના કેસ જોવા મળ્યા. આ ઘટના છે યુકેની. યુકેમાં લસા બુખારના કેસ જોવા મળેલા છે. લસા બુખારનું નામ નાઇજીરિયાના એક શહેર લસા ઉપરથી પાડવામાં આવેલું છે અને આ જે રોગ છે એ ઉંદરના માધ્યમથી ફેલાય છે, બરાબર. તો આ પણ યાદ રાખશું. ચાલો એના પછીનો ક્વેશ્ચન છે કે ભારતના કયા શહેરમાં 25 ફેબ્રુઆરીથી લઈને 3 માર્ચ સુધી છે રાષ્ટ્રીય ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવશે? તો કાનપુર ખાતે થશે 25 ફેબ્રુઆરીથી લઈને 3 માર્ચ સુધી. તાજેતરમાં છે ભારતની કઈ કંપની સૌપ્રથમ 100% પ્લાસ્ટિક વેસ્ટ ન્યુટ્રલ કંપની બની છે? 100% પ્લાસ્ટિક વેસ્ટ ન્યુટ્રલ કંપની બની છે ડાબર. ભારતની સૌથી પહેલી 100% પ્લાસ્ટિક વેસ્ટ ન્યુટ્રલ કંપની બની ડાબર, બરાબર. ચાલો એના પછી છે ભારત કયા વર્ષ સુધીમાં છે કૃષિ ક્ષેત્રમાં ડીઝલને નવીનીકરણ ઉર્જાથી રિપ્લેસ કરી દેશે? એટલે કે કૃષિ ક્ષેત્રમાં ક્યાંય પણ જગ્યાએ ડીઝલનો ઉપયોગ નહીં કરવામાં આવે, ત્યાં નવીનીકરણ ઉર્જાનો જ ઉપયોગ કરવામાં આવશે, જેમ કે સોલાર, પવન ઉર્જા, જળ ઉર્જા, આવી બધી ઉર્જા, બરાબર. તો એ ટાર્ગેટ રાખેલો છે 2024 સુધીનો, બરાબર. અને મોટે ભાગે જે કૃષિ છે, બરાબર, એને સૌર ઉર્જાથી રિપ્લેસ કરી શકાય, બરાબર, અથવા તો પવન ઉર્જા બહુ તો એનાથી રિપ્લેસ કરી શકાય, બરાબર. જળ ઉર્જાથી ના કરી શકીએ, બરાબર. એ બધું છે આપણે નદીઓમાં પડતો ધોધ હોય, દરિયા કિનારો છે, ત્યાં જળ ઉર્જા આપણે ઉત્પન્ન કરી શકીએ. ખેતરમાં એ વસ્તુ પોસિબલ નથી. તાજેતરમાં ઉજવવામાં આવેલ ઇન્ટરનેશનલ ચાઇલ્ડહુડ કેન્સર ડે એની થીમ શું રાખવામાં આવેલી? ઇન્ટરનેશનલ ચાઇલ્ડહુડ કેન્સર ડે ની થીમ રાખવામાં આવેલી હતી બેટર સર્વાઇવલ ઇઝ અચીવેબલ. બેટર સર્વાઇવલ ઇઝ અચીવેબલ થ્રુ યોર હેન્ડ. #થ્રુ યોર હેન્ડ આવું કેમ્પેન પણ એમણે ચલાવેલું હતું. આ પણ યાદ રાખીશું. ચાલો એના પછી છે કલા રામચંદ્રન કયા શહેરના સૌથી પહેલા મહિલા પોલીસ કમિશનર બન્યા છે? તો સૌથી પહેલા મહિલા પોલીસ કમિશનર બન્યા છે કલા રામચંદ્રન ગુરુગ્રામના. ગુરુગ્રામ આવેલું હરિયાણામાં ગુરુગ્રામમાં ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ એનું મુખ્ય મથક પણ આવેલું. કાશી રેડ્ડી રાજેન્દ્રનાથ એ કયા દેશના નહીં કયા રાજ્યના, બરાબર, કયા રાજ્યના નવા ડીજીપી બન્યા છે? હવે જો તમે પીએસઆઈ કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય ને તો આવા ન્યૂઝ તમારા માટે અગત્યના છે, બરાબર. આવા ન્યૂઝ છે તમારા માટે અગત્યના છે. અને એ આંધ્રપ્રદેશના નવા ડીજીપી બન્યા છે. તો આન્સર આવશે આંધ્રપ્રદેશ. તાજેતરમાં
બેડમિન્ટન એશિયા ટીમ ચેમ્પિયનશિપનું આયોજન કયા દેશમાં કરવામાં આવશે? તો બેડમિન્ટન એશિયા ટીમ ચેમ્પિયનશિપનું આયોજન મલેશિયામાં થશે, તો આન્સર આવશે મલેશિયા. એના પછીનો લાસ્ટ ક્વેશ્ચન આજના વિડીયોનો, WHO દ્વારા તમાકુ છોડવા માટે એક એપ્લિકેશન લોન્ચ કરવામાં આવેલી, આ એપ્લિકેશનનું નામ જણાવો. તો WHO એ તમાકુ છોડાવવા માટે થઈને એક એપ્લિકેશન લોન્ચ કરી છે, ક્વિટ ટબેકો નામની એક એપ લોન્ચ કરી છે. અને બાકી તમાકુ નિષેધ દિવસ ક્યારે ઉજવાય છે? તમાકુ નિષેધ દિવસ છે એ 31મી મે ના રોજ ઉજવાય છે, તો એ પણ અહીંયા આપણે યાદ રાખશું, કેમ કે તમાકુ છોડવાની વાત થાય છે તો એ અગત્યનું છે. તો વિડીયો આજનો સમાપ્ત થાય છે. મળશું આવતીકાલે નેક્સ્ટ વિડીયોમાં 1 માર્ચના કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.